હાથ હટે ને અંગના પાપ ધોવાઈ જાય. એમાં હાથની મોટી ખોડી આવી. દાદા હાથની મોટી ખોડી આવી. મામણીએ સારણના એટલા કામ કર્યા કે મામણીએ સારણને મેણા બોલતા હતા ને જગતે મેણા બોલતા બંધ કરી દીધા. અને ઈ બાપ એ નેહળાની માલિકો જ્યાં ઢોલ નહોતા વાળતા, જ્યાં કાનની માલિકો મેણા આવતા હતા ને વાંજિયાના, એ વાંજિયાના મેણા બંધ થઈ ગયા. અહીંયા ઢોલ નગારા વાગવા માંડ્યા. બાપ થઈ ગયા. આપણે અમારા તુલસીભાઈ બહુ સારું ગાય છે. માર એ મધુર મીઠા મે ગુલારેલો આવા મીઠા, હા એ મધુર મીઠા મે ગુલારેલો મીઠી મીઠી સે મોરી એ વાત જોડ જનની એ જોડ સખી નહીં મળે રેલો અમારી જનની ઓ જોડ સખી નહીં જડે રેલો આવા મીઠા મધુર મીઠા ને હુલારલો. તેથી મીઠી કે મોરી માત જોયા જનની અમાર જનની ઓ જોડ સકી નહીં જડેલો. પછી કોઈ વરાણો હોય, ભંગીઓ હોય, વાઘરી હોય, મુસ્લિમ હોય, કોઈ વરાણો હોય, માં બધાને વાલીઓ ફેરવે. વાળા તો નોખા આપણે ભાઈ વાછરું હોય ને, પણ એ વાછરાએ વાછરાને જન્મ દીધો હોય એ પણ વાછરું ઘડી બે ઘડી આખું હોય બાપ, એટલે વાછરું એ પોતાની જનતા લઈને આમ તલખલિયા મારથી કે બાપ મારું વાછરું ક્યાં ગયું હોય. આટલી બધી જો જનાવરમાં ભાન હોય તો માણામાં કેમ ન હોવી જોઈએ? બાપ માણામાં હોવી જોઈએ, બાપ હોવી જોઈએ. નાની રે તો વધે ઘટે રેલો આવા યમુનાના નીર તો વધે ઘટે રેલો. તેથી અઘાત માનો પ્રેમ જોડા જનની આવી જનની એ જોડ સખી નહીં મળે રેલો અમારી જનની જોડ સખી નહીં જડે રેલો. એ ઝુલાવેનો ગીત કોરેલો આવી હે એ ઝુલાવેનો કોરેલો. તેથી મીઠા સેના એ બોલ જોડા જનની એ જોડ સખી નહીં મળે રેલો અમારી જનની જોડ સખી નહીં જડે રેલો. ભેગી થઈ મદ્રાસનો ગજરો પીડો આવી આપ્યો હોય ને એ બચ્ચામાં આમ નજર પડે એટલે એમાંથી અમી જતું હોય એ મારી આંખ હોય. એવી અમીથી
ભરેલ એની આંખડી ને લોલ એવી અમીથી ભરે રમાની આંખડી ને લોલ મારી માં વગડાના વાહ
આ મારી આ કરિયા તારી આખી રોવે છે અને તું આ તારો નવરંગો માંડવો તું ખમાનો કે તો મારી બસ છે ને ખમા કોડિયા ખમા આ થોડાને લાજ લાગે ખમા નગાદાની દેવ ગેલ બોલો આલા સવારની દેવી મહારાજ ભલો ભલો દેવ રમો ખમા ઢીલવાની દેવ રમો બાબુ આવો નવરંગો માંડવો અને મારી ખોડિયાલ ખમાનો કે તો બસ છે ને બાપ ભલો ભલો ખમા દાદાની દેવ રાધામાં ગામ લીલવડાની માલિકો છે હવે હું મહારાજાની મેલડી હોય બોલાવે ડાબી બોલાવું જમણી જવાબ કરો ખમા મારી કરિયાત લે હો
પ્રભાત પૂરે એની રાખડી બંધાય એ તમારી દેવી તમને કહે છે કે મારી ધજાને તળક લગાવજો આની એ બાબતો નોંધવા દેતો નહીં જો કદાચ કે મારા ઘેટો જો તને મારું બોલે મેં તો કહ્યું હોય બાપ તો મારા મઢડાને તળક બી આવતો નહીં જો કદાચ કે મારો લાલ હો મારો દીકરો હો અને મારો હૈયાનો હાર હો અને તું મારો હો ને તો મારા પછને તળક લાગવા દેતો ને બાપ મારા હોના તમામ ગુજરાત વાળાની તમામ હે માં મેરી ઘરે લેકે ભાઈ મેં કીધું મારી કે હજરને કીધું કામ નામ જોઈ છે હા બેટા હું તારા બાપને દેવી મારા દીકરાનું નામ કહેવાનું છે જાઓ આજથી કરી નાનું નામ હિરિયો સતવાની રાખી દેજે બાપ વાજે આજથી કરી આનું નામ છે ને હિરિયો સતવાદી અને જો કદાચ કોળિયામાં કોઈ તો હોય તો કદાચ પોપટ બોલે એમ તો કદાચ મારી મેરડીનું નામ એ તો માજી બહુ હોડિયાની મેરડી હતી બાપ મેરડી હતી બાપ મેરડી હતી ત્યાં મેરડીએ માથે હાથ ફેર્યો ને ત્યાં તો પુરાનો દીકરો હિરિયો રહ્યો ને બાપ
બાર ઘડીનો બેટવા રમવું હે તો કદાચ ઘોડીએમાં છોકરા ઉતારીને મ્યાગે ધૂણાવી હતી હોય હે તો કદાચ આપણે 80 વાળા જે બાપ એક કામ ન ઉકેલીએ કે મેળવી આપણે હે 80 વાળા થયા હોય મેળવી આપણે કામ ન ઉકેલીએ તો ભલા માણસ જગતની મારી પાસે કે મેળવી ભક્તિ કરી ધૂળી કરી કે ભાઈ તારે પોતાના સારું મિત્રોને વિશ્વાસ છે કે ના ના આનું તો નામ મેળવી જેવી સતવાની કહેવાય આ ઈ હિરિયો ઈ સતવાદી ઈ હિરિયાની વાતો રહી ગઈ વારે વારે આ કોઈની થાય તો વાતો ન ખૂટે આ હિરિયો આ હીરો પણ આ હીરામાં નો હીરાનો ફેર નહીં ઓલો હીરો બનેલો નકલીનો બાબા ધીરુ બાબા રામ નામ રાખે કોઈ રામ નથી બની જતો અને કાનો નામ રાખે કોઈ કાનુડો નથી કહેવાતો ચાર મિત્રોને પોતાના ચાર મિત્રો લઈને હુરા ધોકો ન ધરતો ધોકો ન કેતો પણ હુરા તમે એટલું કેવા આવ્યા કે તારી દેવની પ્રસાદી નહોતી ખાલી એનું કારણ આ હતું કે હુરા અમારા ઘરે નાની નાનપણમાં જો કદાચ પારણા બંધાણા તો હુરા તું તો અમારા કરતા મોટો છો તો મારો હયાનો હાર છો મારા હુરા તું અમારા હયાનો હાર તારી દેવની દયાથી જો સારીના ઘરે પારણા બંધાતા હોય અને મારા હુરાના ઘરે પારણું ન હોય તો અમારા કલેજામાં કરવત ન દે મારા હુરા મને કલેજામાં કરવત ન દે તારા ઘરે પારણું બંધાય એટલે અમે તારી દેવને સાકારો દીધો હતો એટલે તારી દેવને અમે ચુકારો દીધો હતો એ હુરા કારણ કે તને પેટમાં લાઈ લાગી કારણ કે અમને ખબર હતી કે તું એકવાર તારી દેવ માટે તું અમને મહેનત પણ તારી દેવને લઈ ગયો
તાળી આપીને એમ મારી નાયકની માલિકો આપી બોલો મેલડી આશા કુટુંબ બાપા કાલાવાલા કરી શીખે બાપી બોલાવો મને જમણી જવાબ કરો ભલા આભાર મારી કાગની જ ફૂટે દે આજ તારા કાને જ ભલા થાક આવે મારી દરિયાળ એ પુરમાં મને કોઈ હદ નહીં કરી માની હોય મારી દરિયાળના કોઈ વડવાયા તને હાસી ભરી હોય તો આજ તારા પઠિયારના કાંડેથી જાને મારે રાજી દેવતાને આવે તો જે આવી હોય તો જવા દેતો નહીં જો કદાચ જાય ને તો પલ વહી જાય બાપ જેની મેળવી છે બાપ બોલ્યા પછી બીજા બોલે ન બોલે તો કદાચ કરીએ ખોલી માલિકો તો કદાચ ભગવાન બેઠી હોય તો બાપ તમામ મરડી ખમા હે માં જોડા જોડવાની જો તારા મઠમાં બેઠી હોય તો મેળવી કદાચ હૈયાનો હાર હોય ભૂપતભાઈ અને તમે કલે જે મેળવી વાલી હોય તારા બાપની દેવી જો તમે કદાચ ને વાલી હોય જો મેળવીના નામની હાકલ ન છૂટે તારા કળતા થઈને નામની હાકલ ન છૂટે તો તે ભક્તિ કરીને કાબી કહેવાય બાપ તારી ભક્તિમાં ખોટ પડી જાય હો બાપ જો કદાચ કોમની અંકલ અને બજારની માલિકો જો કદાચ ને દેવીના નામનો જો કદાચ હવા સીરીઓ તાવડો જમાડ્યો હોય કોમની માતાને જો પાંચ આંગળીના પોટા મારી કરી જો ધૂપડીની માલિકોને માતાને ખવડાવ્યું હોય જો કદાચ ને પંડે જો કદાચ માથે જાદવી થઈને ઉગે નહીં જગતમાં મેળવીના નામના બાપ તાવા મંડાય તને મેળા ન હોય તને ઠેલા ન હોય તું ભૂતડું નથી તું દેવ છો અને જો આ તારા નામની હાકલ ન છૂટે જો કદાચ નહીં હોવાનું તને શેડા ન નાખે તો જગતમાં મેળવી તારા નામના સિક્કા પૂરા આજ તારી નાયક રાજ કરી બેઠી છે મેળવી આજ તારી નાયક ને મારી ઘડી ઘડી દેખાવ દે તારી નાયક ને ખમણ કળક કહી જો કદાચ ને કળતું ન હોય તો તું મેળવી ન કહેવા તો તાર કામની માલિક બેઠી ને કામી કહેવા બાપ તું મેળવી ન કહેવા આય રામ કરી અને ખોરીએથી ખાવાથી ને તારો ખોરીએથી ખાવાનો ઉડાડ નથી તો કદાચ હાથ પકડની માલિકો પ્યારની માલિકો હપાઈ ગયો હોય તો કદાચ આજુની કોંગી કાઢી મોટી ન થાય તારા વડવાના આવશે ખોટા બોલી ખાતી નહીં અને ખોટું બોલતી નહીં ખોટા વેણ ભાગતી નહીં જેને તને માની હોય જેને તને રમાડી હોય જેને તને હાથની હથેળી તને સંભાળી હોય જો કદાચ ને આજે આ દીકરાના ફંડે આવી કઈ ઊભી ન રહે તો તું મેળવી ન કહેવાય બાપ તને તારા ભડવાના ખાતા તે હરામ કરીને કહેવાય એ તારો પટિયાર રામ તારા આ મેળવી
એ
દેવીના નામનો સટકો લાગવો જોઈએ પણ વાંચી પાનો ન સડાય હોય અને દેવીનો ભૂખો હોય એ તો એની માતાને મેણો ન બોલવા દે મેળે એની માતાને છે ને તુકારો ન બોલવા દે એ દેવીનો લાલ કહેવાય બાપ એ દેવીનો લાલ કહેવાય બેટા તું ઠાંડા લઈ જા હું મેળવી તરફ ભેગી છે તારી નવહરી નાયકને મારા હીરીએ તો કદાચ ને કોઈથી ભૂખી રહેવા દો તેનું મને મેળવી ખોટ કહે મારા હીરા તારી નવહરી નાયકમાં ભૂખી ન રહેવા દો બાબા કદી હીરા કદી મારી તો તું મને કહે કે નવહરી નાયકને હું ભૂખી નહીં રહેવા દો આ તો મને કહે કદાચ તારો હીરો જીવતો છે પેલા લોકો પછી તારો હીરો મરી ગયા પછી તું શું કરવાની એ તો મને કહે ભાવ તને તું કોના ખોળીએ વાહો કરે હીરા તને આવડો મોટો અભિમાન આવી ગયો વાત કરવાનું મારી વાત કરવાનો અભિમાન નથી આવતો તારી સામે મને વાત કરવાનો એક લાવો મળ્યો મેળવી તારા સામે વાત કરવાનો મને લાવો અત્યારે મારાને અહંકાર આવી જાય છે અભિમાન આવી જાય છે એક દેવીનો સાટો પૈણમાં આવી જાય છે તેના મનમાં કંઈક રાજા સમજી જાય છે માતા ક્યારે ઘટી જાય ને કંઈ નક્કી નથી બાપ નાયક ગંગાને ઝુકાવવા માંગે છે નાયક ગંગાને કાંઈક એના પગના તળિયા હેઠે રાખવા માંગે નહીં દેવી છે ને એક ભુવાની નથી એક પઢિયાની નથી આખી નાયકની છે હાસો ભૂવો કેમ થાય ભગવાન હાસો ભટિયાર કેમ થાય બાપનો ધન હોય ને દીકરો વાપરી હતી હકદાર છે બાપનું ધન દીકરો વાપરી હતી હકદાર છે એનો હક છે તેથી દેવી એમ કે બાપ આગળ મારા વિહામાં હવે મારી નાઈટ મારી પર ગમે છોડવો ગોતી લે કદી હાવ દુબળો હોય એને ખાવા કદાચ કટકો રોટલો ન હોય ને દેવી અહીંયા ઊભી બાપ અહીંયા ઊભી પોતાની ઘરેથી ને આવું શીથડું પહેરવાનું હોય માંગો અન્નનો દાણો કોઈનો આપતો હોય અને એ દીકરી ની હોવાળું જેની શેડો પાથરે જેની વિનવતી હોય ને તેની મેળની રહીને બેઠી બેઠી સામે સોગો પાથરી બેઠી બેઠા હું તારી જ વાત જોતી હતી કે તું કેવી મારી કડે માંગવો આવો પાણીનો વટ તો જો એની ગરીબાઈ જો જેટલો સામે ગરીબાઈ છે ને એટલી એની સામે વટ છે પણ વટ કેવો હાસો દુબળી વેળા ભલે મારા કળમાં દેવી તું દુબળી જ નથી હોવાનું કે છે દુબળી વેળા ભલે રહી એ મારી દેવી તું કળમાં દુબળી નથી તું જાતી નહીં મારો વાલો કરશે તો વેળા કાલ વહી જાય તું કરીશ તો કાલ વેળા વહી જાય પણ તને કોક દી જાકારા દેતો હોય છે તું કદાચ ને વેગી તેથી અમને તને ગોતવી બહુ દોડવી પડશે બાપ તેથી તને ગોતવી બહુ દોડવી પડશે એટલે વડવાએ દેવી પાસે દાણો લઈ કરીને વેણ લઈ કરી અને એ માંદડી રીને ગળામાં બાંધી લીધું કે દેવી તને ક્યાંય ન રાખું તને મારો અહીંયાનો હાળ બનાવું તને ગળામાં માંદડી બનાવું બાપ તું કે મારાથી આખી લઈને આવે અત્યારે એ માંદડી જેની કોઈને પાળક નથી દેવીએ દાણો આપી દીધો માંદડી ઉભી માંદડીએ પાળક તેથી અસલ માંદડી આવે તેથી સામે વવારું એમ કહી કે ધણી તારા ગ્લાસ વાળી પર દેવી બેઠી તારા ડોકનો મારી પર દેવી બેઠી નવલા નોરતા હવે આજ નવદી લોગી છે માતા તારા હતા બેઠી ગઈ છે
આ ઘડી બે ઘડી છે ને, હું નવું કીધું કે તને મારું મોઢું નહીં બતાવું, કારણ કે મારું મોઢું છે ને રૂપાળું છે. તું કદાચ તમારું મોઢું જોઈ ને તું તારી દેવીને ભૂલી જાય છે. બાપ તારી દેવીને ભૂલી જાય છે. ભલાયો દેવરા. લાઈટ કાઢી નાખી પણ તારા માટે ખોળો પાતરીશ કે મારા ધણીના સોગેથી હટકીને બેઠી મારા હા માતા નથી લાગતી. બાપ તારી દેવીને દર્શન તો કરાય. પારિકા મહેકમાંથી આવ્યો છું, તારી ખોડિયાના દર્શન કરવા આવ્યો છું. બાપ કાંઈ માંગવા નથી આવ્યો, કોઈ હોના ચાંદી હીરા ઝવેરાત તારી દેવી પાસે લેવા નથી આવ્યો. બાપ ખાલી નાદ નિગાની મારી પર ખમા ખમા કહી દી ને બાપ, હીરા માણેક મોતી મળી ગયા કેવા. હે ભડિયા હે રૂપતમાં કે કડમા દેવી નથી
મારી પપોર નાગણી તને ટપોરો દેવાય ભગો એક તો કઈ કારની સંભળી ભેર લઈ આવ્યો તો બાપ એક ખંડો દૂધ કાઢે ભાઈ પારે ગયો સાયલાનો રાજા હરિચંદ્ર રાજાને ખબર પડી કે ઓહો છે પાહિતાએ વાત કરી કે બાપુ તો આપણા ગામની બાજુમાં ગામ છે જ્યાં ભગા અમદાની મેરડી ભગા પાય છે અમદા વાઘરી મેરડી ભગા પાય છે પાણી ભગવાન ને એની પાસે સંદળ ભે એવી છે ને એના વાળામાં હારી વાલા છે બાપુ આપણા રાજમાં બાર ગામ ગયો તો બાવળના ઠૂઠા પાસે જઈ કરી બેહી ગઈ થાય કોઈ બાવળના ઠૂઠા પાસે જઈ કરી બેઠો બેઠો આવી પણ ભગલાની સંધણ સોરાણી દાદા ભગલાની સંધણ સોરાણી એટલે ભગલાએ મેરડી ભગાને વાવળ દેવા દે દાદા રમો ભગા દાદાની દેવ રમો બોલાવ્યો ને અમારે ભગા દાદાની દેવ રમો મેરડી રમો મારી કરિયાત ને મારી કરિયાત ને કમાવા ભગા દાદાની દેવ રમો મારી કરિયાત ને કાર્ય બોલવા ભગો બોલવા मैं घना तुझे भगत वावड़ देवा जाऊं मैं गोखरानी देव रमो मारा था भगला मेरडी वावड़ देवा के भगला वावड़ ना टुकड़ा पाए बैठे संदन सुनाई के मारे तू बैठे हो आने जो कदाच ने मारा वाळाમાં ખાતર પડે તો મારી મારા અંદરની મેરડી નો કેવા બાપ કહે તો મારા વાળામાં ખાતર નો પડવું જોઈએ તો કદાચ ને તારા નામના પિયાલા પીતા તો મને અંદાય મેરડી દીધી હોય તો બગલાને કીધું મગા બેટા તમે રાવણ દેવા આવ્યું તો એમાં તે મને ચુકારો દીધો તે મને જાકારો દીધો એ ભગલા તે મને મેરડી મઠે મેરડી મઠે ગઈ એમાં ના નથી ભગલો પોતાના ગામની માલિક પર આવ્યો એટલે મોં વાયુ નાખ્યો કોઠી કાઢી જાપ્યા ઉભો કરો અમે ગામને એમથી કહો ભગુભાઈ ભવિકા ચાર પાંચ પોતાના કરિયાતના ભાઈઓ હતા એ સામે મળી કાઢીને ગયા એ ભગાભાઈ શું કામ બોલો તમારી માં મારી છે તમારી માં મારી બધા તારી માં તો જીવતી છે કે ઈ માં જેના મેં પિયાલા પીધા છે ઈ મરી ગઈ બાપ ઈ મરી ગઈ મારા ખબર નથી મારી કોઠી મરી ગઈ છે મેરડી જોડે ઉભે ઉભે ટીમેથી પગલો મારું ન થવાનું કરે છે બાપ મારો પગલો મારા ઉપર મહિલા ધોઈ શકે થવા દે કાંઈ વાંધો નહીં મારો પગલો ન થવાની કરે છે પણ કાંઈ વાંધો નહીં મને પગલા નહીં કરે ગયો મોં વાયુ સાચી લીધા મેરડીના નામ માટે માં કહી ગયા બેઠી બેઠી ફરાડી માલિકવાળી નજરો મારે દેખાડો મારા ભગલા રહેવા દે મારા ભગા રહેવા દે હું મેરડી કેવા ખીજી કેવા જેથી ખીજાય જઈશ ને ભગલા મને ડરતા વાર નહીં લાગે મારા ભગા હું મેરડી કેવા ભગા એવા એમાં સંદર્ભમાં હતો સંદર્ભમાં ઉતાર્યો કઈ નહીં ફરા પડ્યા
તોડો કપડો લઈ કાંઈ કપડાને મારી જાય છે પાયું કે ભગો ગાંડો મહિનો લાગે પાયું કીધું ભગો ગાંડો મહિનો લાગે ગાંડો નથી મહિનો બાપ અમારી દેવીને દાટવા જાય છે આ સોળી સંદર્ભમાં શું કામ ના જ્યાં દેવી જવાબ ન કરે જ્યાં માતા જવાબ ન દે જ્યાં પિયાલા પીડા છે ત્યાં ખોટમાં પીડા બાપ મેળવી ન કહેવાય તો મેળવી ન કહેવાય સોળી સંદર્ભમાં લઈ કાઢીને બેઠો મારી કોયડા કોયડા નાખા કરી મારી કોઈ સોદારી કરી ગયા નાયકર પૂછ્યું ભગા શું કરવા જાવ મેળવીને દાખવા જાવ ગાડો બેનમાં ભગા ગાડો બેનમાં કોઈ દેવીને ન દાટવાની હોય મગની બાળીથી ભાઈ કરડીઓ કાઢી કાઢીને ત્યાં લીમડાનું ફળ હતું ત્યાં કરડીઓ રાખ્યો પોતાના ભાઈનો છોકરો એક હતો એને કીધું કે ભાઈ તબકા કે ગામને મારી કોઈ બ્રાહ્મણ હોય તો કદાચ બ્રાહ્મણને બોલીએ અળી કાઢીનો છોકરો બ્રાહ્મણ બોલાવા બ્રહ્મદેવ આવ્યા કે તારા ટીપડાની મારી કોઈ મુહૂર્ત કેવું સારું છે બ્રહ્મદેવને કીધું કે તારા ટીપડામાં મુહૂર્ત કેવું સારું છે બ્રહ્મદેવે કીધું પણ પેલા મને કહેતો ખરા તારે કામ શું છે મારી દેવીનો દાડો જોવો છે તમારી નાની મરી ગઈ માં મરી જાય ને એટલે દીકરાને દાડો તો કરવો પડે ને બાપ બહાર મૂકવું પડે બાપ દીકરાને દાડો કરવો પડે મોરી અમરાઉ મેલડી તના કરના બના દળા કરું મેલડી એ પાસે સાજીયા તાજ જે દિલામના હે હે તું મારા મઢડે તો નથી મેલડી મેલડી મઢની મારી પર મેળવી નથી નો ફરકે તો મારું હું જઈશ એનું કાંઈ નો ફરકે મારું કઈ જતું ના એને બેન વાલી હશે ને માતા વાલી હશે ફરી છે તરગારો રમતો હોય તરગારો પોતાની ભવાઈ કરતો પણ નજર સૂકી જાય ને પાટલું પડી જાય એટલે આંગળીએ પાટલું પડી જાય આંગળીએ તાર બરોબર એવી કેળવણીની વાત છે ભલા માણસ આંગળીમાં જો કદાચ ને થાળ ફરાવો હો તો આ કાંઠો તળગારો નાખી આવશે હવે મારા બાપ પાણી બાણી ચા બાપ લઈ લે તમારી મહેરબાની બોલો મેળવી માતની